નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હજી પણ આપણો ટોપિક નંબર 2.4 જ ચાલુ છે. તેની અંદર એક નવી મેથડ આપણે હવે શીખવા જઈ રહ્યા છીએ. તો મેં અહીંયા ટાઇટલ આપેલું છે ન્યૂ ટાઈપ એક્ઝામ્પલ્સ. આ જે નવી મેથડ છે તેના એક્ઝામ્પલ્સ શીખવાડતા પહેલાં અમુક બેઝિક ટર્મ્સ હું તમને શીખવાડી દઉં, જેથી તમને આ મેથડ આપણને શું કહેવા માગે છે તે ખ્યાલ આવે. તો મેં બે એક્ઝામ્પલ લીધેલા છે, એક્ઝામ્પલ નંબર 1 અને એક્ઝામ્પલ નંબર 2. એક્ઝામ્પલ નંબર 1ની અંદર તમે જોઈ શકો છો કે મેં શું લખેલું છે, ઇફ વી ડિવાઈડ 3/2, એટલે કે 3ને કોના વડે ડિવાઈડ કરો છો? 2 વડે. તો તમે જોઈ શકો છો કે 3ને તમે 2 વડે ડિવાઈડ કરો તો રિમાઇન્ડર શું મળે છે? 1 મળે છે. તો અમે લખેલું છે કે વી ગેટ 1 એઝ એ રિમાઇન્ડર. પછી સેકન્ડ એક્ઝામ્પલ લઈ, ઇફ વી ડિવાઈડ 4/2, એટલે કે 4ને કોના વડે ડિવાઈડ કરો છો? 2 વડે. તો જોઈ શકો છો કે 4ને તમે 2 વડે ડિવાઈડ કરો તો રિમાઇન્ડર શું મળે છે? 0 મળે છે. તો મેં બાજુમાં લખેલું છે વી ગેટ 0 એઝ એ રિમાઇન્ડર. તો મિત્રો, આ એક્ઝામ્પલ નંબર 1 અને 2 એના ઉપરથી હું તમને એવું શીખવવા માગું છું કે જો તમે અહીંયા એક્ઝામ્પલ નંબર 1ની અંદર 3ને તમે 2 વડે ડિવાઈડ કરો રિમાઇન્ડર શું મળે છે? 0 મળતી નથી. જ્યારે અહીંયા તમે 4ને 2 વડે ડિવાઈડ કરો તો રિમાઇન્ડર શું મળે છે? 0. તો એના ઉપરથી કન્ક્લુઝન શું થાય? તો નીચે લખેલું છે, ફ્રોમ એક્ઝામ્પલ નંબર 1 and 2 we can say that in example number 1 2 is not a factor of 3 and in example number 2 is a factor of 4. એટલે કે તમે ડિવિઝન કરો અને રિમાઇન્ડર 0 મળે તો આ 2 છે એ 4નો શું થાય? ફેક્ટર છે. પણ અહીંયા 2 વડે તમે 3ને ડિવાઈડ કરો અને રિમાઇન્ડર જો તમને 0 મળતી નથી તો રિમાઇન્ડર કેવી મળે છે? નોન 0 મળે છે. મતલબ કે 2 છે એ 3નો ફેક્ટર છે નહીં. તો તમને આ મેં શીખવાડેલું એ કોના માટે હતું? નંબર માટે. આવી સેમ ટુ સેમ વાત કોના માટે કરી શકાય? કે આવી સેમ ટુ સેમ વાત છે તે પોલિનોમિયલ્સ માટે કરી શકાય. તો નીચે આગળ વાત કરીએ આપણે, થોડુંક વધારે ડિટેલમાં પહેલાં સમજાવી દઉં કે ઇન શોર્ટ, ઇફ એ ડિવાઇડ્સ બી, એટલે કે એ છે એ બીને ડિવાઈડ કરે, પણ કેવી રીતે? તો કે વિથ રિમાઇન્ડર 0, ધેન એ ઇઝ એ ફેક્ટર ઓફ બી. પણ મિત્રો, એક વસ્તુ યાદ રાખજો કે અહીંયા એ છે એ તમારો કેવો હોવો જોઈએ? નોન 0. એ ડિવાઇડ્સ બી મીન્સ એ તમારો ડિવિઝર છે ને બી તમારો શું છે? ડિવિડેન્ડ છે. પણ જે તમારો ડિવિઝર છે એ કેવો હોવો જોઈએ? નોન 0 હોવો જોઈએ. એટલે આ વાત હજી પણ નંબર માટે જ છે મિત્રો, યાદ રાખજો કે કોઈ પણ નંબર બીને એ વડે ડિવાઈડ કરો રિમાઇન્ડર શું મળે? 0 મળે. તો આપણે શું કહી શકીએ? તો કે ભાઈ આપણે એવું કહી શકીએ કે એ ઇઝ ફેક્ટર ઓફ બી. પણ સેમ ટુ સેમ વાત કરી શકીએ કે જો તમે વેન એ ડિવાઇડ્સ બી એન્ડ વી ગેટ નોન 0 રિમાઇન્ડર. આગળના કેસમાં રિમાઇન્ડર કેવી મળતી હતી મિત્રો? તો જોઈ શકો આગળના કેસમાં રિમાઇન્ડર શું મળતી હતી? 0 મળતી હતી. અને હવેના કેસમાં શું વાત થાય છે કે વેન એ ડિવાઇડ્સ બી એન્ડ વી ગેટ નોન 0 રિમાઇન્ડર. અગાઉ શું મળતી હતી? રિમાઇન્ડર 0 મળતી હતી. હવે રિમાઇન્ડર કેવી મળે છે? નોન 0. તો ઇન ધીસ કેસ, એટલે કે આ કેસની અંદર આપણે શું કહી શકીએ? તો આપણે એવું કહી શકીએ કે એ ઇઝ નોટ એ ફેક્ટર ઓફ બી વેર એ નોટ ઇક્વલ ટુ 0. એ આપણો શું છે? ડિવિઝર છે. અને બી તમારો શું છે? ડિવિડેન્ડ છે. તો સિમ્પલી તમને એવું કહેવા માંગે છે, કોઈ એક નંબર વડે કોઈ તમે બીજા નંબરને ડિવાઈડ કરો અને રિમાઇન્ડર 0 મળે તો જે તમારો પહેલો નંબર હતો જેના વડે તમે ડિવાઈડ કરતા હતા તે જેને ડિવાઈડ કરતા હતા એટલે કે ડિવિડેન્ડ હતું એનો શું થઈ જાય? ફેક્ટર થઈ જાય. અને જો રિમાઇન્ડર 0 ન મળે તો એ ફેક્ટર થાય નહીં. કોનો ફેક્ટર થાય? તો કે ભાઈ ડિવિઝર છે તે ડિવિડેન્ડનો ફેક્ટર થાય. આગળ વાત કરીએ. સેમ ટુ સેમ કન્સેપ્ટ આપણે શેમાં એપ્લાય કરીએ છીએ? પોલિનોમિયલમાં. તો નીચે મેં પોલિનોમિયલ માટે કન્સેપ્ટ લખેલો છે. અને મિત્રો, આ કન્સેપ્ટ વિશે આપણે 9મા ધોરણમાં પણ ચર્ચા કરેલી છે કે ઇફ પોલિનોમિયલ એફ ઓફ એક્સ ડિવાઇડ્સ ધ પોલિનોમિયલ જી ઓફ એક્સ. ચલો, પોલિનોમિયલ એફ ઓફ એક્સ વડે તમે પોલિનોમિયલ જી ઓફ એક્સને શું કરો છો? ડિવાઈડ કરો છો. અને એફ ઓફ એક્સ તમારી ડિવિઝર પોલિનોમિયલ છે, જ્યારે જી ઓફ એક્સ તમારી કેવી છે? ડિવિડેન્ડ પોલિનોમિયલ છે. અને ડિવાઈડ કરો છો ત્યારે કેવી રીતે ડિવાઈડ કરે છે? તો મેં આગળ લખેલું છે વિથ રિમાઇન્ડર 0 ડિવાઈડ કરે છે. ચલો મિત્રો, અહીંયા રિમાઇન્ડર 0 મળી. તમે એફ ઓફ એક્સ વડે જી ઓફ એક્સને ડિવાઈડ કર્યા તો રિમાઇન્ડર કેવી મળે છે? 0 મળે છે. તો આપણે શું કહી શકીએ? તો કે આપણે એવું કહી શકીએ કે એફ ઓફ એક્સ ઇઝ એ ફેક્ટર ઓફ પોલિનોમિયલ જી ઓફ એક્સ. જે મેં પાછળ લખેલું છે તમે જોઈ શકો છો. ધેન વી કેન સે ધેટ f of x is a factor of g of x where
પોલિનોમિયલ એફ ઓફ એક્સ ઇઝ નોટ ઇક્વલ ટુ ઝીરો પોલિનોમિયલ, એટલે કે જેના વડે તમે ડિવાઈડ કરતા હોય, જે તમારો ડિવિઝર હોય એ પોતે ઝીરો પોલિનોમિયલ નોટ ઇક્વલ ટુ એટલે કે ન હોવો જોઈએ. તો મેં તમને નોટેશનમાં થોડુંક રિપ્રેઝન્ટ કર્યું, તમને ડિટેલમાં સમજાય. એટલે કોઈ પોલિનોમિયલ જી ઓફ એક્સ ને કોઈ પોલિનોમિયલ એફ ઓફ એક્સ વડે ડિવાઈડ કરો ને રિમાઇન્ડર શું મળે? ઝીરો મળે. તો તમે શું કહી શકો? તો આપણે એવું કહી શકીએ એફ ઓફ એક્સ ઇઝ એ ફેક્ટર ઓફ જી ઓફ એક્સ. આ વસ્તુ છે એ આ જ પોઈન્ટ સમજાવવા માગે છે. હજી એકવાર રિપીટ કરી દો મિત્રો, કોઈ પોલિનોમિયલ એફ ઓફ એક્સ વડે તમે કોઈ પોલિનોમિયલ જી ઓફ એક્સને ડિવાઈડ કરો અને રિમાઇન્ડર શું મળે? ઝીરો મળે. તો તમે શું કહી શકો? તો એફ ઓફ એક્સ ઇઝ એ ફેક્ટર ઓફ જી ઓફ એક્સ. અહીં એફ ઓફ એક્સ છે તે ડિવિઝર છે અને જી ઓફ એક્સ છે તે ડિવિડેન્ડ છે. અને સેમ ટુ સેમ જો રિમાઇન્ડર ઝીરો ન મળતી હોય, રિમાઇન્ડર ઝીરો મળતી ન હોય એટલે કે નોન ઝીરો મળતી હોય તો ફેક્ટર થાય નહીં. તો ત્યાં આપણે શું લખીએ? એફ ઓફ એક્સ ઇઝ નોટ એ ફેક્ટર ઓફ જી ઓફ એક્સ. એની વાત આપણે સેકન્ડ પોઈન્ટમાં કરેલી છે કે વેન પોલિનોમિયલ એફ ઓફ એક્સ ડિવાઈડ ધ પોલિનોમિયલ જી ઓફ એક્સ એન્ડ વી ગેટ ધ નોન ઝીરો રિમાઇન્ડર. અગાઉના કેસમાં રિમાઇન્ડર કેવી મળતી હતી? ઝીરો મળતી હતી. હવે રિમાઇન્ડર કેવી મળે છે? નોન ઝીરો મળે છે. તો ઇન ધીસ કેસ એફ ઓફ એક્સ ઇઝ નોટ એ ફેક્ટર ઓફ જી ઓફ એક્સ. અહીંયા પણ સેમ વસ્તુ લાગુ પડે કે જેના વડે ડિવાઈડ કરતા હોય, જે તમારી ડિવિઝર પોલિનોમિયલ હોય, એ કોણ છે? તો કે એફ ઓફ એક્સ છે. એ તમારી કેવી હોવી જોઈએ? ઝીરો પોલિનોમિયલ ન હોવી જોઈએ. જો આગળ નોટ ઇક્વલ ટુ કરેલું છે. તો પોલિનોમિયલ માટે શું શીખી ગયા તમે? જે અગાઉ નંબર માટે વાત કરી સેમ ટુ સેમ વાત કોના માટે કરી? પોલિનોમિયલ માટે. કોઈ પોલિનોમિયલ એફ ઓફ એક્સ વડે જી ઓફ એક્સને ડિવાઈડ કરો ને રિમાઇન્ડર ઝીરો મળે તો એફ ઓફ એક્સ છે એ કોનો ફેક્ટર થાય? તો કે જી ઓફ એક્સનો. એફ ઓફ એક્સ ઇઝ એ ફેક્ટર ઓફ જી ઓફ એક્સ. અને જો એફ ઓફ એક્સ વડે જી ઓફ એક્સને ડિવાઈડ કરો ને રિમાઇન્ડર કેવી મળે? ઝીરો ન મળે. ઝીરો ન મળે મતલબ કેવી મળે? નોન ઝીરો મળે. તો આપણે શું કહી શકીએ? તો આપણે એવું કહી શકીએ કે એફ ઓફ એક્સ ઇઝ નોટ એ ફેક્ટર ઓફ જી ઓફ એક્સ. તો આ વસ્તુ તમને સમજાઈ ગઈ હશે. વિદ્યાર્થી મિત્રો, આ મેથડના ચેપ્ટર 2ની અંદર ટોટલ કેટલા દાખલા છે? તો આપણે વાત કરી દઈએ કે એક્સરસાઇઝ 2.3ની અંદર બીજો દાખલો એના 1 થી લઈને 3 સુધી ટોટલ કેટલા દાખલા છે? 3 દાખલા છે. આપણે આ મેથડના બધા જ એક્ઝામ્પલ અત્યારે જ સોલ્વ કરી નાખીએ, એટલે ફરીવાર પછી આ મેથડના આપણે રિપીટ કરવાના આવે નહીં. તો આ 3 દાખલા હું તમને ગણીને દેખાડીશ. અને આ 3 દાખલા ગણતા પહેલાં 2 દાખલા મેં જાતે બનાવેલા છે, એ તમને સોલ્વ કરીને દેખાડું છું, એટલે તમને આઈડિયા આવે કેવી રીતે સોલ્વ કરવું. સૂચના કેવી રીતે હશે કે ચેક વેધર, એટલે કે ચેક કરવાનું છે કે ધ ફર્સ્ટ પોલિનોમિયલ ઇઝ એ ફેક્ટર ઓફ ધી સેકન્ડ પોલિનોમિયલ. કેવી રીતે ચેક કરવાનું? તો આગળ વાત કરી છે કે બાય ડિવાઇડિંગ ધ સેકન્ડ પોલિનોમિયલ બાય ધ ફર્સ્ટ પોલિનોમિયલ. એટલે શું ચેક કરવાનું છે કે તો કે ભાઈ ફર્સ્ટ પોલિનોમિયલ છે તે સેકન્ડ પોલિનોમિયલનો ફેક્ટર છે કે નહીં. તો કેવી રીતે? તો કે ફર્સ્ટ પોલિનોમિયલ વડે ડિવાઈડ કરવાનું. એટલે કે આ તમારી શું થશે? ફર્સ્ટ પોલિનોમિયલ ડિવિઝર થશે અને સેકન્ડ પોલિનોમિયલ શું થશે? ડિવિડેન્ડ થશે. અને એમ પણ આઈડિયા ન આવે તો તમને ખ્યાલ જ છે કે જેની ડિગ્રી વધારે હોય એ શું થઈ જાય? ડિવિડેન્ડ થઈ જાય. જેની ડિગ્રી ઓછી હોય એ શું થઈ જાય? ડિવિઝર થઈ જાય. તો આની ડિગ્રી ઓછી છે, આની ડિગ્રી વધારે છે. આની ડિગ્રી ઓછી હોવાથી આ ડિવિઝર થશે અને આની ડિગ્રી વધારે હોવાથી આ શું થશે? ડિવિડેન્ડ. તો ફર્સ્ટ પોલિનોમિયલ વડે સેકન્ડ પોલિનોમિયલને શું કરવાની? ડિવાઈડ કરવાની. અને જો રિમાઇન્ડર ઝીરો મળતી હોય તો ફર્સ્ટ પોલિનોમિયલ છે તે સેકન્ડ પોલિનોમિયલનો શું થઈ જશે? ફેક્ટર થઈ જશે. અને જો રિમાઇન્ડર ઝીરો નહીં મળતી હોય એટલે કે નોન ઝીરો મળતી હશે તો ફેક્ટર થશે નહીં. તો પહેલો દાખલો x-1 વડે તમે આને ડિવાઈડ કરો ને રિમાઇન્ડર શું મળી છે? છેલ્લે તમે જોઈ શકો શું મળી? રિમાઇન્ડર ઝીરો. તમને લોકોને આ ડિવિઝન કરતાં આવડે એટલે હું ડિટેલમાં સમજાવતો નથી. તો આ રિમાઇન્ડર શું મળેલી છે? ઝીરો. તો આપણે નીચે એક લાઈન લખવાની કે હિયર રિમાઇન્ડર ઇઝ ઝીરો. ચલો, રિમાઇન્ડર ઝીરો મળી તો આપણી જે ડેફિનેશન હતી એ સેટિસ્ફાઈ થાય છે કે ધેરફોર x-1 એટલે કે ફર્સ્ટ પોલિનોમિયલ ઇઝ એ ફેક્ટર ઓફ x³ -1, જે કે એ તમારી શું છે? સેકન્ડ પોલિનોમિયલ. એટલે કે આ એક્ઝામ્પલની અંદર ફર્સ્ટ પોલિનોમિયલ છે તે સેકન્ડ પોલિનોમિયલનો ફેક્ટર થઈ જાય છે. શા માટે? કારણ કે રિમાઇન્ડર શું મળે છે? ઝીરો મળે છે. એટલા માટે ફર્સ્ટ પોલિનોમિયલ છે તે સેકન્ડ પોલિનોમિયલનો ફેક્ટર થઈ જશે. સેકન્ડ એક્ઝામ્પલ લઈ, સેમ ટુ સેમ છે. મેં રકમ પણ લખેલી છે x+2 ને x³ +2. x+2 તમારી ફર્સ્ટ પોલિનોમિયલ છે, x³ +2 તમારી સેકન્ડ પોલિનોમિયલ છે. ફર્સ્ટ વડે સેકન્ડને શું કરવાની છે? ડિવાઈડ કરવાની છે. એટલે કે આ ફર્સ્ટ છે તે ડિવિઝર થશે અને સેકન્ડ છે તે શું થશે? ડિવિડેન્ડ થશે. તો તમે જોઈ શકો છો કે મેં ડિવાઈડ કરીને છેલ્લે રિમાઇન્ડર શું મળેલી છે? -6 મળેલી છે. આ ડિવિઝન કરતાં તમને લોકોને હવે આવડે. ચલો, રિમાઇન્ડર કેવી મળી આ વખતે? નોન ઝીરો મળી. અગાઉ રિમાઇન્ડર કેવી મળતી હતી? ઝીરો મળતી હતી.
જો રિમાઇન્ડર 0 મળે તો ફેક્ટર થઈ જાય. જો રિમાઇન્ડર 0 ન મળે મીન્સ નોન ઝીરો મળે તો ફેક્ટર થાય નહીં. તો આ જે સેકન્ડ એક્ઝામ્પલ છે એના માટે રિમાઇન્ડર નોન ઝીરો મળતી હોવાથી નીચે આપણે શું લખશી? હિયર રિમાઇન્ડર ઇઝ નોટ 0. Therefore ફર્સ્ટ પોલિનોમિયલ એટલે કે x પ્લસ 2 ઇઝ નોટ એ ફેક્ટર ઓફ સેકન્ડ પોલિનોમિયલ. શું છે સેકન્ડ પોલિનોમિયલ? x ક્યુબ પ્લસ 2. તો તમને આ બંને એક્ઝામ્પલનો ખ્યાલ આવે. તો વિદ્યાર્થી મિત્રો એક્સરસાઇઝ 2.3 સ્ટાર્ટ કરીએ. એની સૂચના પણ સેમ ટુ સેમ છે. અગાઉ જે આપણે વાત કરી ગયા એ પ્રમાણે કે ચેક વેધર ધ ફર્સ્ટ પોલિનોમિયલ ઇઝ અ ફેક્ટર ઓફ ધી સેકન્ડ પોલિનોમિયલ. કેવી રીતે ચેક કરવાનું છે તો આગળ વાત કરી છે. બાય ડિવાઇડિંગ ધ સેકન્ડ પોલિનોમિયલ બાય ધ ફર્સ્ટ પોલિનોમિયલ. એટલે કે ફર્સ્ટ વડે સેકન્ડ પોલિનોમિયલ શું કરવાની છે? ડિવાઈડ કરવાની છે. જો રિમાઇન્ડર છે 0 મળે તો ફેક્ટર થઈ જશે. કોનો ફેક્ટર થશે? તો કે ભાઈ ફર્સ્ટ પોલિનોમિયલ છે તે સેકન્ડ પોલિનોમિયલનો ફેક્ટર થશે. ક્યારે? રિમાઇન્ડર 0 મળે તો. અને જો રિમાઇન્ડર 0 નહીં મળે મીન્સ કે નોન ઝીરો મળશે તો ફર્સ્ટ પોલિનોમિયલ છે તે સેકન્ડ પોલિનોમિયલનો ફેક્ટર થશે નહીં. તો 1 બાય 1 બધા દાખલા હું તમને સોલ્વ કરીને દેખાડું છું. મિત્રો હવે અહીંયા તમારે ડિવિઝન કરવાના છે. અગાઉ ડિવિઝન ઓફ પોલિનોમિયલ એકદમ ડિટેલમાં મેં તમને સમજાવી દીધેલું છે એટલે હું તમને ડિટેલમાં નહીં સમજાવું, ફટાફટ કરીશ. અને તમને રૂલ ખબર જ છે કે જો ડિવિઝર અને ડિવિડેન્ડ સૌથી પહેલાં સ્ટાન્ડર્ડ ફોર્મમાં ન હોય તો એને કન્વર્ટ કરવાનું પછી ડિવિઝન કરવાનું, નકર દાખલો સાચો થશે નહીં. તો મિત્રો આ પહેલો દાખલો છે એમાં જોઈ શકો છો કે ડિવિઝર અને ડિવિડેન્ડ બંને સ્ટાન્ડર્ડ ફોર્મમાં છે. તો મેં એને બેઠા લખી નાખેલા છે. જો સ્ટાન્ડર્ડ ફોર્મમાં ન હોત તો આપણે કન્વર્ટ કરવા પડત. તો અત્યારે ઓલરેડી સ્ટાન્ડર્ડ ફોર્મમાં છે એટલે આપણે કન્વર્ટ કરવા પડશે નહીં. તમને ખ્યાલ આવે કે ડિવિઝરની ફર્સ્ટ ટર્મ સાથે ડિવિડેન્ડની ફર્સ્ટ ટર્મ તો ક્યાં શેના વડે ભાગ ચાલશે? ટી સ્ક્વેર છે, અહીંયા 2t⁴ છે તો ટી સ્ક્વેરને કોના વડે મલ્ટીપ્લાય કરો તો 2t⁴ આવે. એક તો 2 તો આવશે જ, ટીની પાવર 2 અને ટીની 4 એટલે કેટલી ઘટે છે? ટીની પાવર 2. તો આના વડે ભાગ ચાલશે. હવે આનો પ્રોડક્ટ છે આ બંને સાથે વારાફરતી કરવાનો. પહેલાં 2t² પ્રોડક્ટ t⁻² સાથે અને પછી 2t² પ્રોડક્ટ કોની સાથે કરવાનો? 3 સાથે. તો એ પ્રમાણે આપણે કરીએ તો શું થશે? તો 2t⁴ ઇન્ટુ -3 × 6t². ચલો મિત્રો શું થશે? તો કે ભાઈ સાઇન ચેન્જ થશે. 2t⁴ ની સાઇન અત્યારે કેવી છે? પ્લસ. તો એની સાઇન શું થઈ જશે? માઇનસ. ને 6t² ની સાઇન માઇનસ છે શું થઈ જશે? પ્લસ. આ પ્લસ 2t⁴ ને માઇનસ 2t⁴ શું થઈ જશે? કેન્સલ થઈ જશે. એક વસ્તુ યાદ રાખજો મિત્રો, આ બંનેનું સિમ્પ્લિફિકેશન થશે નહીં કારણ કે આ બંને લાઇક ટર્મ્સ છે નહીં. એ t³ છે ને એ t² છે જે તમે જોઈ શકો છો. તો ચાલો હવે ટોટલ કેટલી ટર્મ્સ વધેલી છે? 1 2 3 4 અને 5. તો આને આપણે સ્ટાન્ડર્ડ ફોર્મમાં જેની ડિગ્રી વધારે હોય એ સૌથી પહેલાં લખશી. સૌથી પહેલાં વધુ ડિગ્રીવાળું કોણ આવશે? તો t⁻³ વાળું. તો t⁻³ સાથે બીજું એક પણ t⁻³ વાળું છે નહીં. તો આ 3t⁻³ એટલે પાવર કેવી છે? એની સાઇન કેવી છે? પ્લસ. તો આ 3t⁻³ ક્યુબ t³ પછી કોનો વાળો આવશે? t² વાળો. t² વાળા આ બે છે તો આ બંનેનું સિમ્પ્લિફિકેશન આપવું પડશે. હવે નવી સાઇન ધ્યાનમાં રાખીએ તો 6t² ની નવી સાઇન શું છે? પ્લસ. પ્લસ 6t² માઇનસ 2t². તો પ્લસ 4t² વધશે. ચલો t² પછી t પાવર વાળી કોણ છે? તો 9t. એની સાથે બીજું એક પણ શું કહે t⁻1 વાળું એક પણ છે નહીં તો -9t. અને છેલ્લે શું આવશે? t⁻0 વાળી ટર્મ છે એટલે કે કોન્સ્ટન્ટ ટર્મ. તો એ કોણ છે? એક જ છે, -12. ચલો હવે અહીંયા સેમ ટુ સેમ આ તમારું શું મળ્યું? નવું ડિવિડેન્ડ મળેલું છે. તો જે નવું ડિવિડેન્ડ મળેલું છે એની ફર્સ્ટ ટર્મ સાથે ડિવિઝરની ફર્સ્ટ ટર્મ એટલે કે t² ને કોના વડે મલ્ટીપ્લાય કરો તો આન્સર શું મળે? 3t⁻3. તો હવે કોના વડે ભાગ ચાલશે મિત્રો? તો હવે એક તો અહીંયા t² છે, અહીંયા 3t³ એટલે એક તો 3 તો આવશે જ ને સાઇન અહીંયા પ્લસ છે એટલે અહીંયા પ્લસ આવશે. t⁻2 છે ને t⁻3 એટલે એક વખત t ઘટે તો આ શું આવે? t. તો આ 3t નો મલ્ટીપ્લાય પ્લસ 3t નો મલ્ટીપ્લાય વારાફરતી બંને સાથે કરવાનું. પહેલાં t² સાથે કરવાનું પછી -3 સાથે. તો શું થશે? તો કરીએ આપણે 3t³ -3 3 × 90. હવે મિત્રો વળી પાછી સાઇન ચેન્જ થશે. આ 3t³ ની સાઇન અત્યારે પ્લસ છે તો શું થઈ જશે? માઇનસ. 90 ની સાઇન માઇનસ છે શું થઈ જશે? પ્લસ. પ્લસ 3t³ -3t³ શું થઈ જશે? કેન્સલ. હવે મિત્રો હજી એકવાર યાદ રાખજો કે t અને t² બે લાઇક ટર્મ્સ છે નહીં એટલે આ બંનેનું સિમ્પ્લિફિકેશન આપી શકાય નહીં. હવે 1 2 3 અને 4 ટર્મ વધેલી. તો આ 4 ટર્મને આપણે કેવી રીતે લખશી? સ્ટાન્ડર્ડ ફોર્મમાં સૌથી પહેલાં કોણ આવે? t² વાળી ટર્મ. તો t² વાળી એક જ ટર્મ છે 4t².
4t સ્ક્વેર સિવાય એક પણ ટી સ્ક્વેર વાળી ટર્મ છે નહીં, તો એને પહેલાં લખશે, એની સાઇન કેવી છે પ્લસ, તો નીચે શું લખીએ 4t સ્ક્વેર. ચલો ટી સ્ક્વેર પછી ટી વાળી ટર્મ્સ, તો ટી વાળી ટર્મ્સ આ બંને છે તો એ બેનું સિમ્પ્લિફિકેશન આપી શકાય, બંને લાઇક ટર્મ્સ છે જોઈ શકો છો. તો -90 + 90 તો શું થઈ જશે કેન્સલ થઈ જશે. છેલ્લે t⁻0 એટલે કે કોન્સ્ટન્ટ ટર્મ કોણ આવી -12. હવે મિત્રો વળી પાછું જે નવું ડિવિડન્ડ મળેલું છે તમે 4t⁻2 - 12, તો સેમ નિયમ કે જે નવું ડિવિડન્ડ છે એની ફર્સ્ટ ટર્મ સાથે ડિવિઝરની શું લેવાની ફર્સ્ટ ટર્મ, તો ટી સ્ક્વેરને તમે કોના વડે મલ્ટીપ્લાય કરો તો 4t⁻2 મળે, તો અહીંયા શું આવે +4. હવે કોના વડે ભાગ ચાલ્યો +4 વડે, તો +4નો પ્રોડક્ટ વારાફરતી આ બંને સાથે કરવાનો, પહેલાં ટી સ્ક્વેર સાથે કરવાનો પછી -3 સાથે, તો 4 × t સ્ક્વેર એટલે શું થઈ જશે 4t સ્ક્વેર, અને -3 × +4 પ્લસ માઇનસ માઇનસ, અને 3 4 = 12. મિત્રો વળી પાછી સાઇન ચેન્જ થશે, 4t સ્ક્વેરની સાઇન અત્યારે કાંઈ નહીં હોય તો કેવું હોય પ્લસ, તો એની સાઇન શું થઈ જશે માઇનસ થઈ જશે. આ 4t સ્ક્વેરની સાઇન અત્યારે પ્લસ છે, કાંઈ નથી તો શું એની સાઇન પ્લસ હોય તો એની સાઇન શું થઈ જશે -12ની સાઇન માઇનસ છે શું થઈ જશે પ્લસ. પ્લસ 4t સ્ક્વેર -4t સ્ક્વેર શું થઈ જશે કેન્સલ, +12 -12 શું થઈ જશે કેન્સલ, બધું કેન્સલ થઈ ગયું, રિમાઇન્ડર શું મળી 0. તો જોઈ શકો છો આ કેસની અંદર જે આ ફર્સ્ટ પોલિનોમિયલ છે એટલે કે જે તમારો ડિવિઝર છે t² - 3 તેના વડે તમે ડિવાઈડ કરી કોને, તો કે ભાઈ સેકન્ડ પોલિનોમિયલ એટલે કે જે ડિવિડન્ડ છે તે, રિમાઇન્ડર શું મળી 0 મળી. જો રિમાઇન્ડર 0 મળે તો ફર્સ્ટ પોલિનોમિયલ તે ફેક્ટર થાય કોનો, તો કે સેકન્ડ પોલિનોમિયલનો. તો આ કેસની અંદર રિમાઇન્ડર 0 મળતી હોવાથી જે આ ફર્સ્ટ પોલિનોમિયલ છે તે સેકન્ડ પોલિનોમિયલનો શું થઈ જશે ફેક્ટર. જો 0 ન મળતી હોય તો શું થઈ જાય ફેક્ટર થાય નહીં. આ કેસની અંદર રિમાઇન્ડર 0 થતી હોવાથી ફર્સ્ટ પોલિનોમિયલ છે તે સેકન્ડ પોલિનોમિયલનો શું થઈ જશે ફેક્ટર થઈ જશે. તો મિત્રો અહીંયા નીચે મેં લાઈન લખી નાખેલી છે જે અગાઉ લખતા શીખવાડી તમને, હિયર રિમાઇન્ડર ઇઝ 0. ચાલો રિમાઇન્ડર 0 થતી હોવાથી એટલે માટે નીચે લખેલું છે ધેરફોર t² - 3 એટલે કે ફર્સ્ટ પોલિનોમિયલ ઇઝ ફેક્ટર ઓફ સેકન્ડ પોલિનોમિયલ, એટલે કે શું છે સેકન્ડ પોલિનોમિયલ જોઈ શકો છો અહીં રકમમાં, એમાંથી જોઈને મેં બેઠે અહીં નીચે લખેલી છે 2t⁻4 + 3t³ - 2t² - 90 - 12. તો આ દાખલો અહીંયા પૂરો. તો સેમ ટુ સેમ સામેના પેજ ઉપર નવા એક્ઝામ્પલ લઈએ કે ફર્સ્ટ પોલિનોમિયલ છે તે સેકન્ડ પોલિનોમિયલનો ફેક્ટર છે કે નહીં એ ચેક કરવાનું છે. કેવી રીતે, તો કે ફર્સ્ટ પોલિનોમિયલ વડે ડિવાઈડ કરવાનું કોને, તો કે સેકન્ડ પોલિનોમિયલ. જો રિમાઇન્ડર 0 મળે તો ફર્સ્ટ પોલિનોમિયલ છે એ સેકન્ડ પોલિનોમિયલનો ફેક્ટર થઈ જશે, અને જો રિમાઇન્ડર 0 નહીં મળે મીન્સ કે નોન 0 મળે તો ફર્સ્ટ પોલિનોમિયલ છે તે સેકન્ડ પોલિનોમિયલનો ફેક્ટર થશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે ડિવિઝર અને ડિવિડન્ડ ઓલરેડી બંને સ્ટાન્ડર્ડ ફોર્મમાં છે, એટલે આપણે કન્વર્ટ કરવા માટેની મજૂરી કરવી પડશે નહીં, તો મેં એઝ ઇટ ઇઝ બેઠા લખી નાખ્યા છે. અને હવે આપણે શું કરશે તો કે આ પોલિનોમિયલનું ડિવિઝન કરશે. તમને જો કે આવડે, અગાઉ ઘણી બધી વખત શીખવાડી દીધેલું છે, એટલે હું બહુ ડિટેલમાં નહીં સમજાવું, ફટાફટ કરી નાખું છું. તો વિદ્યાર્થી મિત્રો મેં આ ડિવિઝન કરી નાખેલો છે, તમને ઓલરેડી ડિવિઝન કરતાં આવડે અને જોઈ શકો છો છેલ્લે રિમાઇન્ડર શું મળે છે 0 મળે છે. તો મેં નીચે લખેલું છે હિયર રિમાઇન્ડર ઇઝ 0. ચલો રિમાઇન્ડર 0 મળે તો જે ફર્સ્ટ પોલિનોમિયલ છે તે સેકન્ડ પોલિનોમિયલનો શું થઈ જશે ફેક્ટર થઈ જશે. તો નીચે લખેલું છે ધેરફોર ધ ફર્સ્ટ પોલિનોમિયલ શું છે તો કે જોઈ શકો છો x² + 3x + 1 ઇઝ એ ફેક્ટર ઓફ સેકન્ડ પોલિનોમિયલ. શું છે સેકન્ડ પોલિનોમિયલ 3x⁴ + 5x³ - 7x² + 2x + 2. તો એનો ફેક્ટર થઈ જશે. શા માટે ફેક્ટર થઈ જશે? કારણ કે રિમાઇન્ડર શું મળે છે 0 મળે છે. એના પછીનો નેક્સ્ટ એક્ઝામ્પલ લઈએ મિત્રો, ત્રીજો. જોઈ શકો છો અહીંયા ફર્સ્ટ અને સેકન્ડ પોલિનોમિયલ એટલે કે ડિવિઝર અને ડિવિડન્ડ બંને ઓલરેડી સ્ટાન્ડર્ડ ફોર્મમાં છે, એટલે તમારે કન્વર્ટ કરવા પડશે નહીં. અને તમે આ રીતે ડિવિઝન કરેલો છે અને છેલ્લે રિમાઇન્ડર શું મળે છે જોઈ શકો. છેલ્લે રિમાઇન્ડર શું મળે છે 2 મળે છે. તો જે રિમાઇન્ડર 2 મળ્યા, રિમાઇન્ડર શું મળી 2, રિમાઇન્ડર તરીકે તમને શું મળ્યું તો કે 2 મળ્યા. તો 2 પોતે કેવો છે તો કે નોન 0 છે. આ વખતે રિમાઇન્ડર 0 મળી નહીં, મીન્સ કે કેવી મળી નોન 0 મળેલી છે. તો મેં શું લખેલું છે હિયર રિમાઇન્ડર ઇઝ નોટ 0. 0 નથી મળેલી એટલા માટે શું લખેલું ઇઝ નોટ 0, એટલે કેવી મળેલી છે નોન 0 મળેલી છે. તો રિમાઇન્ડર જો નોન 0 મળે એટલે કે 0 ન મળે, 0 ન મળે મીન્સ નોન 0 મળે. તો આપણે શું થાય તો કે ફર્સ્ટ પોલિનોમિયલ છે સેકન્ડ પોલિનોમિયલનો ફેક્ટર થાય નહીં. શા માટે ન થાય? કારણ કે રિમાઇન્ડર હકીકતમાં કેવી મળે છે નોન 0 મળે છે. જો 0 મળત તો ફેક્ટર થઈ જાય, પણ 0 મળતી નથી. કેવી મળે છે નોન 0 મળે છે, એટલે કે
ફેક્ટર થશે નહીં. કોણ કોનો ફેક્ટર નહીં થાય? તો કે ફર્સ્ટ પોલિનોમિયલ છે તે સેકન્ડ પોલિનોમિયલનો ફેક્ટર નહીં થાય. એમ લખેલું છે હિયર રિમાઇન્ડર ઇઝ નોટ ઝીરો, એટલે રિમાઇન્ડર ઝીરો મળતી નથી. ધેરફોર ધ ફર્સ્ટ પોલિનોમિયલ શું છે? ફર્સ્ટ પોલિનોમિયલ x³ - 3x + 1 એ શું લખેલું છે? ઇઝ નોટ એ ફેક્ટર ઓફ સેકન્ડ પોલિનોમિયલ. શું છે સેકન્ડ પોલિનોમિયલ? x⁵ - 4x³ + x² + 3x + 1. એટલે કે ફર્સ્ટ પોલિનોમિયલ છે તે સેકન્ડ પોલિનોમિયલનો ફેક્ટર થશે નહીં, કારણ કે રિમાઇન્ડર કેવી મળે છે? નોન ઝીરો મળે છે, એટલા માટે ફેક્ટર થશે નહીં. જો રિમાઇન્ડર ઝીરો મળી હોત, જેમ દાખલા નંબર 1 અને દાખલા નંબર 2માં રિમાઇન્ડર ઝીરો મળતી હતી એટલા માટે ફેક્ટર થઈ જતો હતો, પણ દાખલા નંબર 3માં રિમાઇન્ડર છે એ ઝીરો મળતી નથી, એટલા માટે ફેક્ટર થશે નહીં. તો મિત્રો તમને આ 3 દાખલા સમજાઈ ગયા હશે. તો હવે તમને ખબર જ છે કે તમારા માટે કંઈક રાખેલું જ હોય નવીન ને નવીન દર વખતે. તો એમ લખેલું છે એક્સરસાઇઝ ફોર સેલ્ફ પ્રેક્ટિસ. સૂચના એ જ પ્રમાણે ચેક વેધર. મિત્રો અહીંયા મેં ટોટલ 2 દાખલા આપેલા છે. બંને દાખલામાં રકમ એક સરખી, પણ તમને જો ફેરવીને પ્રશ્ન પૂછવો હોય તો કઈ રીતે પૂછે એના માટે મેં બંનેમાં ફર્સ્ટ બંને દાખલામાં રકમ તો એક સરખી છે, પણ પ્રશ્ન થોડીક અલગ રીતે પૂછેલો છે. બોર્ડમાં તમને કદાચ ફેરવીને પૂછે તો તમને આવડે કે ચેક વેધર x - 1 ઇઝ અ ફેક્ટર ઓફ x³ + 1 ઓર નોટ. એટલે કે જે આ x - 1 છે તે x³ + 1નો ફેક્ટર છે કે નહીં તમારે શું કરવાનું છે? ચેક કરવાનું છે. તમારે શું કરવાનું? જેની પોલિનોમિયલ વધારે હોય એ ડિવિઝર હોય, જેની ડિગ્રી વધારે હોય એ ડિવિડેન્ડ હોય, અને જેની ડિગ્રી ઓછી હોય એ તમારી શું થઈ જશે? ડિવિઝર. અહીં x - 1 ડિવિઝર થાય, x³ + 1 શું થાય? ડિવિડેન્ડ. જો રિમાઇન્ડર ઝીરો મળે તો એનો ફેક્ટર થઈ જાય, અને રિમાઇન્ડર ઝીરો ન મળે તો ફેક્ટર થાય નહીં. રકમ આની યાદ રાખીએ, સૂચના મેં થોડીક ફેરવી. જો રકમ એની જ છે, સૂચના કઈ રાખી? જે અગાઉ એક્સરસાઇઝ 2.3ની સૂચના હતી એવી સૂચના આપી કે ચેક વેધર ધ ફર્સ્ટ પોલિનોમિયલ ઇઝ અ ફેક્ટર ઓફ ધ સેકન્ડ પોલિનોમિયલ બાય ડિવાઇડિંગ ધ સેકન્ડ પોલિનોમિયલ બાય ધ ફર્સ્ટ પોલિનોમિયલ. આ સૂચના એક્સરસાઇઝ 2.3ની જે સૂચના હતી એના જેવી જ છે, પણ એ સૂચના ફેરવી. રકમ બંનેમાં એક સરખી જ છે. સેમ ટુ સેમ અહીં બીજો દાખલો આપેલો છે. રકમ x + 1 x³ + 1 છે, તો આમાં એ જ છે x + 1 x³ + 1. થોડોક પ્રશ્ન છે એ ફેરવીને પૂછ્યો. તમને એવું લાગશે કે સર અહીંયા 4 દાખલા આપેલા. 4 નથી, હકીકતમાં 2 જ છે, પ્રશ્ન અલગ અલગ રીતે તમને પૂછેલો છે. તો તમારે આ સોલ્વ કરવાની છે. તો તમને આ નીચે એના આન્સર આપેલા છે કે ફેક્ટર થશે કે નહીં થાય, બરાબર? તો તમને સોલ્વ કરતાં આવડે કે આ શું કહેવા માગે છે. તો તમારે આ જાતે સોલ્વ કરવાની છે. આનું જે સોલ્યુશન છે તે ફેર નોટમાં લખવાનું છે નહીં, ફક્ત રફ નોટમાં સોલ્વ કરવાની છે, અને આન્સર મેચ કરાવવાના છે કે જેથી તમને ખબર પડે કે મને આવડ્યું કે નહીં. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. અગાઉ આપણે ડિવિઝન અલ્ગોરિધમ વિશે શીખી ગયા હતા. તો ત્યાં ડિવિઝન અલ્ગોરિધમમાં એક પોઈન્ટ મેં તમને શીખવાડેલો હતો, એ જરાક રિપીટ કરી દઉં. તો મિત્રો આ તમારો ટોપિક નંબર 2.4 ડિવિઝન અલ્ગોરિધમ ફોર પોલિનોમિયલ્સ હતું. ડિવિઝન અલ્ગોરિધમ ફોર પોલિનોમિયલ્સ ટોપિક નંબર 2.4 હતો. તો ત્યાં એક પોઈન્ટ મેં તમને શીખવાડેલો હતો કે નોટ ધેટ ઇન ડિવિઝન અલ્ગોરિધમ ધ ડિગ્રી ઓફ divisor polynomial is always less than the degree of dividend polynomial. તો એક વસ્તુ મારે કહેવાની એ રહી ગઈ હતી કે ડિવિઝર પોલિનોમિયલની જે ડિગ્રી હોય તે ડિવિડેન્ડ પોલિનોમિયલની ડિગ્રી કરતાં નાની હોય. આ તો શક્ય છે જ, પણ આની સાથોસાથ એક એક્સ્ટ્રા વસ્તુ એ કહેવાની રહી ગઈ હતી કે બની શકે કે ક્યારેક જે ડિવિઝર પોલિનોમિયલ હોય તેની ડિગ્રી અને ડિવિડેન્ડ પોલિનોમિયલ હોય તેની ડિગ્રી, બંનેની ડિગ્રી સેમ એટલે કે સરખી પણ હોઈ શકે છે. તો ફરીવાર જે પોઈન્ટ રહી ગયો તો એ તમને લખીને દેખાડી દઉં છું મિત્રો. આ પોઈન્ટ તો બેઠો પાછળ લખેલો જ છે મેં, અને જે પોઈન્ટ રહી ગયો એ પણ હું તમને લખીને દેખાડું છું. તો મિત્રો ઇમ્પોર્ટન્ટ નોટ અબાઉટ ડિવિઝન અલ્ગોરિધમ જે બાકી રહી ગયું હતું એના વિશે વાત કરીએ છીએ આપણે કે વી સ્ટડીડ એ નોટ ઇન ડિવિઝન અલ્ગોરિધમ. આ નોટ આપણે અગાઉ હમણાં જે તમને લખેલી દેખાડી એની એ જ અહીંયા બેઠી લખેલી છે કે ઇન ડિવિઝન અલ્ગોરિધમ ધ ડિગ્રી ઓફ ડિવિઝર પોલિનોમિયલ ઇઝ ઓલવેઝ લેસ ધેન ધ ડિગ્રી ઓફ ડિવિડન્ડ પોલિનોમિયલ. તો જે વાત રહી ગઈ હતી એ વાત નીચે લખેલી છે. ફરીવાર હું બંને વાત રિપીટ કરી દઉં છું કે ડિવિઝન અલ્ગોરિધમની અંદર જે તમારી ડિવિઝર પોલિનોમિયલ હોય તેની ડિગ્રી એ ડિવિડેન્ડ પોલિનોમિયલ હોય તેની ડિગ્રી સાથે ઇક્વલ પણ હોઈ શકે છે
અથવા ડિવિઝર પોલિનોમિયલની જે ડિગ્રી હોય એ નાની હોય કોના કરતાં, તો કે ડિવિડન્ડ પોલિનોમિયલની ડિગ્રી કરતાં. તો મેં જે સેકન્ડ પોઈન્ટ રહી ગયો એ રેડ પેનથી લખેલો છે. બ્લુ પેનથી જે આ પોઈન્ટ લખેલો છે પહેલો, એ તો આગળ જે લખેલો છે એનો એ જ છે કે જે ડિવિઝર પોલિનોમિયલ હોય એની ડિગ્રી ઓલવેઝ લેસ દેન ધ ડિગ્રી ઓફ ડિવિડન્ડ પોલિનોમિયલ. તો રહી ગયો એ પોઈન્ટ એવો હતો જ્યાં લેસ દેન છે ત્યાં શું આવી જશે, ઇક્વલ ટુ આવી જશે. Sometimes in division algorithm the degree of divisor polynomial and degree of dividend polynomial may be same. તો નીચે એક એક્ઝામ્પલ આપેલું છે, જોઈ શકો છો કે આમાં ડિવિડન્ડ તરીકે કોણ છે, તો કે x+8 અને ડિવિઝર તરીકે કોણ છે, x+5. જોઈ શકો છો કે આ x+5 છે જે તમારી ડિવિઝર પોલિનોમિયલ છે, આની ડિગ્રી શું છે, 1 છે. સામે x+8 શું છે, તો કે ડિવિડન્ડ પોલિનોમિયલ, એની પણ ડિગ્રી શું છે, 1. તો જોઈ શકો છો કે ડિવિઝર પોલિનોમિયલ અને ડિવિડન્ડ પોલિનોમિયલ બંનેની ડિગ્રી શું છે, સરખી છે. એટલે ઓવરઓલ તમે કહેવા જાઓ તો બે વસ્તુ કહી શકાય. પહેલી વસ્તુ તો અગાઉ કહી દીધી અને આ જે રહી ગઈ છે એ અત્યારે કહી દઉં છું. બે ભેગા મળીને જે વાત આપણે કહી શકાય એ હું તમને કહી દઉં છું કે ડિવિઝન અલ્ગોરિધમની અંદર જે તમારી ડિવિઝર પોલિનોમિયલ હોય તેની ડિગ્રી ડિવિડન્ડ પોલિનોમિયલની ડિગ્રી કરતાં કાં તો નાની હશે અથવા સેમ હશે. આ પોઈન્ટ શું કહેવા માગે છે, બ્લુ કલરથી લખેલો છે તે કે લેસ દેન હોય. કોણ કોના કરતાં લેસ દેન હોય, તો કે ભાઈ ડિવિઝર પોલિનોમિયલની ડિગ્રી ડિવિડન્ડ પોલિનોમિયલની ડિગ્રી કરતાં કેવી હોય, લેસ દેન એટલે કે નાની હોય. અને આ પોઈન્ટ શું કહેવા માગે છે, રેડ પેનથી લખેલો છે કે ડિવિઝર પોલિનોમિયલ અને ડિવિડન્ડ પોલિનોમિયલ બંનેની ડિગ્રી શું હોય, સેમ હોય. એના માટે મેં એક નીચે એક્ઝામ્પલ આપેલું છે. તો આ વાત થઈ રિવિઝનની. હવે મિત્રો એના પછી સ્ટાર્ટ કરીએ છીએ આપણે એક નવો ટોપિક. હજી પણ મિત્રો આપણો ટોપિક નંબર 2.4 જ ચાલુ છે, પણ એની અંદર જે નવી મેથડના દાખલા આપણે ગણવાના છે. તો મેં ટાઇટલ આપેલું છે કે ન્યૂ ટાઈપ એક્ઝામ્પલ્સ, એના વિશે ચર્ચા કરીએ. તો મિત્રો આ ન્યૂ ટાઈપ એક્ઝામ્પલ્સ એટલે કે નવી મેથડના એક્ઝામ્પલ આપણે સ્ટાર્ટ કરીએ. આ કોના ઉપર આધાર રાખે છે, તો આ ડિવિઝન અલ્ગોરિધમ ઉપર આધાર રાખે છે. આ તમારું ડિવિઝન અલ્ગોરિધમ છે જે મેં બ્લુ કલરથી બોક્સ કરેલું છે અને રેડ પેનથી લખેલું છે. શું છે ડિવિઝન અલ્ગોરિધમ, એકવાર રિપીટ કરીએ કે ડિવિડન્ડ પોલિનોમિયલ ઇઝ ઇક્વલ ટુ ડિવિઝર પોલિનોમિયલ ઇન્ટુ ક્વોશન્ટ પોલિનોમિયલ પ્લસ રિમાઇન્ડર પોલિનોમિયલ. આ જે નવી મેથડ છે એમાં શું કરવાનું છે, તો તમે જોઈ શકો છો કે આ ડિવિઝન અલ્ગોરિધમની અંદર ટોટલ 4 ટર્મ્સ આવેલી છે. પહેલી ટર્મ્સ, બીજી ટર્મ્સ, ત્રીજી અને ચોથી. તો તમને મિત્રો આ 4 ટર્મ્સમાંથી કોઈ પણ 3 ટર્મ્સની વેલ્યુ તમને આપી દેવામાં આવે અને જે ચોથી ટર્મ્સ કે જેની વેલ્યુ તમને આપેલી છે નહીં એ તમારે શું કરવાની હોય, ફાઇન્ડ કરવાની હોય. તો તમને જે 3ની વેલ્યુ આપેલી છે 3ની વેલ્યુ તમારે શું કરી દેવાની, આમાં પુટ કરી દેવાની. અને જે ચોથી ટર્મ તમને નથી આપેલી, જે તમારે ફાઇન્ડ કરવાની છે, એને તમારે શું કરવાના, સબ્જેક્ટ બનાવવાના. એટલે તમને જે ચોથી ટર્મ છે એ તમે ફાઇન્ડ કરી શકો છો. તો હવે હું રીડ કરું છું એટલે તમને ડિટેલમાં સમજાય કે વી નો અબાઉટ ધ ડિવિઝન અલ્ગોરિધમ વિચ સ્ટેટેડ એઝ બિલો. એટલે કે નીચે એક ડિવિઝન અલ્ગોરિધમ આપેલું છે. ક્લિયરલી વી કેન સી ધેટ ઇન ડિવિઝન અલ્ગોરિધમ ધેર આર 4 ટર્મ્સ. એટલે કે ડિવિઝન અલ્ગોરિધમની અંદર ટોટલ 4 ટર્મ્સ આવેલી છે અને શું હશે, 4માંથી કોઈ પણ 3ની વેલ્યુ તમને આપી દેશે. અને જે ચોથાની વેલ્યુ, જે ચોથી ટર્મ છે એની વેલ્યુ તમને નહીં આપે એ તમારે શું કરવાની હશે, ફાઇન્ડ કરવાની હશે. એટલે કે જે 3ની વેલ્યુ આપેલી છે તમારે એમાં પુટ કરી દેવાની. અને જે ચોથાની વેલ્યુ તમને નથી આપેલી, જે તમારે ફાઇન્ડ કરવાની છે, એને તમારે શું કરવાનું, સબ્જેક્ટ બનાવવાનું. તો આગળનો પોઈન્ટ હું વાંચું છું મિત્રો. If we have given any 3 terms out of 4 terms in division algorithm and then we can find રિમેનિંગ 4th ટર્મ ઇન ડિવિઝન અલ્ગોરિધમ. કેવી રીતે ફાઇન્ડ કરી શકે, તો કે એને તમારે સબ્જેક્ટ બનાવીને. તો આ મેથડનો આખા ચેપ્ટરની અંદર ફક્ત એક જ દાખલો છે અને તે દાખલો કયો છે, તો એક્સરસાઇઝ 2.3નો ચોથો દાખલો, જે મોસ્ટ આઈએમપી છે ને આ વખતે બોર્ડ એક્ઝામમાં માર્ચ 2020ના પેપરમાં 2 માર્કમાં પૂછાયેલો હતો. તો સૂચના આ રીતની છે કે ઓન ડિવાઇડિંગ, કોને ડિવાઈડ કરો છો, તો કે આ એક ડિવિડન્ડ પોલિનોમિયલ તમને આપેલી છે x³ - 3x² + x+2 બાય એ પોલિનોમિયલ g ઓફ x. મતલબ કે કોના વડે ડિવાઈડ કરો છો, કે જે આ પોલિનોમિયલ છે x³ - 3x² + x+2 એને કોના વડે ડિવાઈડ કરો છો, તો કે g ઓફ x વડે. તો તમને ખ્યાલ આવે કે by બાય છે એના પછીનું કોણ છે, તો કે g ઓફ x છે. તો g ઓફ x શું થશે, ડિવિઝર પોલિનોમિયલ. અને by બાયની આગળનું એટલે કે આ પોલિનોમિયલ એ શું થશે, તમારી ડિવિડન્ડ પોલિનોમિયલ. અને બીજું શું આપેલું છે, તો આગળ વાંચીએ આપણે કે ધ ક્વોશન્ટ એન્ડ ધ રિમાઇન્ડર વેર
x-2 એન્ડ -2x + 4 રિસ્પેક્ટિવલી. આ રિસ્પેક્ટિવલી વર્ડનો તમને ખ્યાલ આવે કે પહેલા માટે પહેલું ને બીજા માટે બીજું. મતલબ કે ક્વોશન્ટ કોણ થશે તો કે x-2 અને રિમાઇન્ડર કોણ થશે -2x + 4. તો આપણે જે આખી રકમ છે એમાં ચારે ચાર વસ્તુ શું છે આપણે લખી નાખીએ, બરાબર, 1 by 1. તો પહેલાં ડિવિડેન્ડ, તો ડિવિડેન્ડ કોણ થશે તો x³ - 3x² + x + 2. પછી ડિવિઝર પોલિનોમિયલ, એ કોણ થશે તો કે g of x. અને ક્વોશન્ટ અને રિમાઇન્ડર પોલિનોમિયલમાંથી મેં લખી નાખેલા છે. હવે શું કરવાનું તો કે આપણે બાય યુઝિંગ ડિવિઝન અલ્ગોરિધમનું જે ફોર્મ્યુલા છે એ તમારે અહીંયા પુટ કરી દેવાનું. અને જેની જે પણ કાંઈ વેલ્યુ છે એ તમારે શું કરી દેવાની, પુટ કરી દેવાની. તમે જોઈ શકો છો કે આ 4માંથી 3 ટર્મ્સની વેલ્યુ છે, પણ એક ડિવિઝર પોલિનોમિયલ છે એની વેલ્યુ નથી. એની જગ્યાએ શું આપેલું છે g of x. અને તમારે ક્વેશ્ચનમાં શું કરવાનું છે, g of x ને ફાઇન્ડ કરવાનું છે. તો g of x ને આપણે સૌથી છેલ્લે શું કરશી, સબ્જેક્ટ બનાવશી મિત્રો. તો આમાં વેલ્યુ પુટ કરી દીધી, થોડુંક સિમ્પ્લિફિકેશન આપશી આપણે આમાં. અને આ રીતે વેલ્યુ પુટ કર્યા પછી સિમ્પ્લિફિકેશન આપ્યા પછી તમે સૌથી છેલ્લે સામેના પેજ ઉપર આમાંથી g of x ને સબ્જેક્ટ બનાવો તો આ x-2 છે એના ડિનોમિનેટરમાં આવશે. એટલે આ રીતનું બનશે. આને આપણે સીધા કરીને લખેલા છે. તમને ખ્યાલ જ છે મિત્રો કે મિત્રો a બરાબર b હોય તો b બરાબર a લખી શકાય. તે પ્રમાણે આપણે આ જે ટર્મ્સ છે એને આ સ્ટેપમાંથી આ સ્ટેપમાં શું કર્યા તો કે આડાવડા કર્યા. g of x ને લેફ્ટ હેન્ડ સાઈડ લખ્યા અને આ જે આખી ટર્મ્સ છે એને રાઈટ હેન્ડ સાઈડ લખેલી છે. તો છેલ્લે આ રીતનું આવેલું છે. તો હવે આ સ્ટેપમાંથી આગળનું સ્ટેપ કેવી રીતે થશે તો તમને સમજાવી દઉં. કે આપણે અગાઉ શીખવેલું હતું કે a / b હોય તો આનો મતલબ શું છે તો કે આપણે b વડે a ને શું કરી છીએ, ડિવાઈડ કરી. તો સેમ ટુ સેમ તમે આની સાથે કમ્પેર કરાવો તો a તરીકે શું છે તો x³ - 3x² + 3x - 2 અને b તરીકે કોણ છે તો કે x-2. તો આ રીતે તમે ડિવિઝન કરવા જાઓ તો x-2 વડે x³ - 3x² + 3x - 2 ને તમે ડિવાઈડ કરો તો તમને આ ડિવિઝન કરતાં આવડે. તો આ તમે ડિવિઝન કરી નાખેલું છે. તો તમે આના ઉપરથી આને ડિવાઈડ કરેલું તો એનો આન્સર શું આવ્યો તો કે આ જે ક્વોશન્ટ આવેલો એ તમારું શું થઈ ગયા આન્સર. તો આનું આ સ્ટેપ મેં નીચે બેઠું લખેલું છે મિત્રો. g of x બરાબર x³ - 3x² + 3x - 2 upon x - 2. અને આના વડે ડિવાઈડ કર્યો તો રિમાઇન્ડર અહીંયા 0 મળતી હોવાથી અને આના વડે ડિવાઈડ કરો તો આન્સર શું મળે તો કે આ ક્વોશન્ટ મળે. તો તમને ખ્યાલ આવે એક એક્ઝામ્પલ આપી દઉં તમને કે આ રીતે 4/2 હોય તો તમે આ રીતે કરશો. 2 ને 4 વડે ડિવાઈડ કરો એટલે શું થાય 2 × 2 = 4 ને રિમાઇન્ડર શું મળેલી છે, રિમાઇન્ડર શું મળેલી 0. તો અહીંયા તમે કટ કેવી રીતે કરો 2 × 2 = 4 ને આન્સર શું આવે 4/2 નો આન્સર શું આવે 2 આવે. એવી રીતે આનો આન્સર રિમાઇન્ડર અહીંયા 0 મળેલી છે. તો આ ડિવિઝનમાં અહીંયા નીચે આ બેનો ડિવિઝન કરો તો આન્સર શું આવે તો ક્વોશન્ટ આવે ને. અને ક્વોશન્ટ તરીકે શું હતા 2 હતા. તો અહીંયા ક્વોશન્ટ તરીકે શું હતા x² - x + 1. તો અહીંયા ક્વોશન્ટ આ બેને ડિવિઝન કરો તો આન્સર શું આવે x² - x + 1. મતલબ કે g of x નો આન્સર શું આવ્યો x² - x + 1. જે તમારે શું કરવાનું હતું ક્વેશ્ચનની અંદર ફાઇન્ડ ધ g of x. તો અહીંયા તમે g of x ફાઇન્ડ કરી નાખેલું, મતલબ આપણો દાખલો પૂરો. તો વિદ્યાર્થી મિત્રો તમારા માટે એક સેલ્ફ પ્રેક્ટિસ માટે મેં એક દાખલો આપેલો છે સેમ મેથડનો. આ જ મેથડથી તમારે આખો દાખલો કરવાનો છે. તો તમને ખ્યાલ આવે. તો આ રીતની એક રકમ ઓન ડિવાઇડિંગ -x³ + 3x² - 3x + 5 બાય a polynomial g of x, the quotient and remainder where x-2 and 3 respectively, then find the g of x. તો g of x નો આન્સર શું આવે મેં તમને આપેલો છે. તો જે તમને અગાઉ દાખલો અત્યારે મેં શીખવાડ્યો સેમ મેથડથી આ દાખલો વર્ક કરશે. સૌથી પહેલાં શું કરવાનું તો કે તમારે લખી લેવાના કે ડિવિડેન્ડ પોલિનોમિયલ શું છે, ડિવિઝર પોલિનોમિયલ શું છે, ક્વોશન્ટ પોલિનોમિયલ શું છે, આ બધું તમારે લખી લેવાનું. પછી ડિવિઝન અલ્ગોરિધમની અંદર બધી વેલ્યુ પુટ કરી દેવાની અને તમારે કોને સબ્જેક્ટ બનાવવાનો g of x ને. તો જો અગાઉ શીખવાડેલા દાખલામાં વ્યવસ્થિત ધ્યાન આપ્યું હોય તો આ દાખલો તમને આવડી જાય. તો મિત્રો તમને આ બધું સમજાઈ ગયું હશે.